થઈ રહ્યો છે। સમગ્ર પંથકમાં વીજળીના કડાકા બડાકા સાથે વરસાદ। છેલ્લા 1 કલાકથી સમગ્ર પંથકમાં વરસાદી માહોલ છે। તો સુરેન્દ્રનગરમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે। વીજળીના કડાકા બડાકા સાથે વરસાદની શરૂઆત થઈ છે। સુરેન્દ્રનગરની આસપાસના વિસ્તારમાં વરસાદ અને હજી હવામાન વિભાગ તરફથી 3 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે। દક્ષિણ ગુજરાતથી લઈને मध्य गुजरात में छूटो छवायो वरसादनी आगाही करवामां आवी छे। दक्षिण गुजरात में वरसाद रहेशे, साथे साथे सौराष्ट्र में पण वरसादनी आगाही करवामां आवी छे। त्यारे केटलाक जिल्लाओमां तो हाल मेघमहेर थई छे। तो राजकोट आगकांड मामले વધુ એક મહત્વના સમાચાર।